ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો આજે આપણે બનાવીએ કાચી કેરીનું કટકી તડકા છાયાનું અથાણું। અને જો મિત્રો તમને મારા વિડિયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો। તો ચાલો બનાવીએ કાચી કેરી કટકીનું તડકા છાયાનું અથાણું। તો મિત્રો, કટકી કેરીનું અથાણું બનાવવા માટે આ મેં 3 નંગ કેરી લીધેલી છે અને વજનમાં જોઈએ તો 500 ગ્રામ આ કેરી લીધેલી છે। કેરી તમે આ કટકી કેરીમાં કોઈ પણ આ અથાણામાં કોઈ પણ કેરી લઈ શકો છો। અને મિત્રો, આ તમે 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો ફ્રીજની બહાર, તો પણ આ કેરીના અથાણામાં કાંઈ થતું નથી। અને તેલના ઉપયોગ વગર આપણે આ તડકા છાયાનું અથાણું બનાવીએ છીએ। તો મિત્રો, સૌથી પહેલા આપણે આ કેરીની છાલને ઉતારી લેશું। તો આવી રીતે આપણે છાલને ઉતારી લેવાની અને ફ્રેશ કેરી લેવાની છે, તાજી સરસ અને કડક હોય એવી જ કેરી લેવાની છે। તો આવી રીતે આપણે છાલને ઉતારી લેશું। તો મિત્રો, આવી રીતે મેં કેરીની છાલને ઉતારી લીધેલી છે। હવે મિત્રો, આપણે આના ગોટલાનો ભાગ કાઢી નાખવાનો છે અને આવી રીતે આપણે આને પીસ કરી લેવાના છે। પછી આપણે આમાંથી નાની કટકી કરવાની છે। તો આવી રીતે આપણે બધા પીસ આવી રીતે કરી લેશું। તો મિત્રો, આવી રીતે કેરીના મેં ગોટલા કાઢી લીધેલા છે। હવે આપણે આને જવા દેવાના છે અને મિત્રો, આવી રીતે મેં પીસ કરી લીધેલા છે। હવે આપણે આની નાની કટકી કરવાની છે। તો આવા નાના પીસ કરી અને કટકી કરવાની છે। હવે આપણે આ તપેલીમાં નાના કટકા આવી રીતે કરી લેશું। હવે એકદમ ઝીણી કટકી કરવાની છે। તો આવી રીતે આપણે બધા કટકી કરી લેશું બધાની। મિત્રો, આવી રીતે સરસ મેં એકદમ ઝીણી કટકી કરી લીધેલી છે। આવી રીતે કટકી કરી લેવાની છે। મિત્રો, હવે આપણે આમાં હળદર અને મીઠું નાખીશું। મિત્રો, આ 1 ચમચી અને આ અડધી ચમચી 1.5 ચમચી મેં નિમક નાખેલું છે। 1 ચમચી હળદર નાખીશું અને આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે। મિત્રો, આપણે અથાણામાં થોડો મીઠા નમકનો ભાગ વધારે જ રાખવાનો છે। નમક થોડુંક આપણે આગળ પડતું જ નાખવાનું હોય છે। આપણે આ અથાણું આપણે 1 વર્ષ સુધી સ્ટોર કરીને રાખવાના હોઈએ, એટલે નમક હોય એટલે બગડે નહીં અને સરસ આપણું અથાણું રહે। આવી રીતે સરસ નિમક અને હળદર મેં મિક્સ કરી દીધેલું છે। હવે મિત્રો, આપણે આમાં ખાંડને જવા દેશું। મિત્રો, આ 1 વાટકો મોટો વાટકો મેં ખાંડ લીધેલી છે। વજનમાં જોઈએ તો 500 ગ્રામ આ ખાંડ લીધેલી છે। એને પણ સારી રીતે મિક્સ કરી લેશું। આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે। તો મિત્રો, આવી રીતે મેં સરસ ખાંડને પણ મિક્સ કરી દીધેલી છે। આવી રીતે સરસ મિક્સ થઈ ગઈ છે। હવે મિત્રો, આપણે આને કપડું બાંધી અને 1 દિવસ આપણે આને રૂમમાં જ રાખવાનો છે। ખાંડ ઓગળી જાય પછી જ આપણે આને તડકે મૂકવાનો છે આપણા અથાણાને। તો આવી રીતે કોઈ પણ આછું કપડું રાખી અને બાંધી લેવાનું છે। આવી રીતે હવે આપણે આને બાંધી લેશું અને પંખા નીચે રાખી દેવાનું છે। 1 દિવસ રાખશું એટલે ખાંડ સરસ ઓગળી જશે। તો હવે આપણે આને બાંધી અને મૂકી દેશું। તો મિત્રો, આપણે આ કટકી કેરીના અથાણાની જે આ તપેલીમાં રાખેલ છે, કાલે આપણે આમાં રાખેલી હતી। આપણે 8-9 કલાક સુધી આવી રીતે રાખવાનું છે, જેથી ખાંડ સરસ પીગળી જાય। તો હવે મિત્રો, આપણે આને આ કપડાને ખોલી લેશું અને જોઈ લેશું। તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ખાંડ પીગળી ગઈ છે। અને અત્યારે હજી તમારી ખાંડ આમાં બરાબર ઓગળી ના હોય તો તમે આવી રીતે ચમચાની મદદથી ચલાવશો તો એકદમ સરસ ખાંડ ઓગળી જશે। પણ આપણે આમાં સરસ આપણે આ ખાંડ ઓગળી ગઈ છે।
તો મિત્રો હવે આપણે આને ફરીથી કપડું બાંધી લેશું. અને મિત્રો હવે આપણે આને 3-4 દિવસ અગાસી ઉપર મૂકવાનું છે. તડકા છાયાનું આપણે આ અથાણું છે તો તડકે રાખવાનું છે અને આને એકદમ ચાસણી 4 દિવસમાં ચાસણી સરસ આવી જશે. તો હવે આપણે આને તડકે રાખી દેશું. સવારે તડકે મૂકી દેવાનું તડકો નીકળે ત્યારે, અને સાંજે પાછું લઈ લેવાનું છે, પંખા નીચે રાખી દેવાનું. એવી રીતે 3-4 દિવસ આપણે કરવાનું છે. તો હવે આપણે આને કપડું બાંધી અને અગાસી ઉપર મૂકી દેશું. તો મિત્રો આપણે આ કટકી કેરીના અથાણાને 4 દિવસ થઈ ગયા છે. હવે આપણે આને ખોલીને જોઈ લેશું. સરસ એકદમ સરસ ચાસણી તૈયાર થઈ ગઈ છે. મિત્રો હવે આપણે આને સરસ મિક્સ કરી દેવાનું છે. આવી રીતે એકદમ સરસ ચાસણી તૈયાર થઈ ગઈ છે. આવી રીતે તાર બની જવો જોઈએ એવી સરસ ચાસણી તૈયાર કરવાની છે. આવી રીતે. તો મિત્રો હવે આપણે આને મેં જે આપણે અથાણાનો જે આપણે ગોળ કેરીના અથાણાનો જે હવે મસાલો એ જ લીધેલો છે અને આપણે મેં રેડીમેડ લીધેલો છે એમાં જવા દેશું. આ વજનમાં જોઈએ તો 100 ગ્રામ જેટલો મસાલો છે. એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો મિત્રો આવી રીતે મેં સરસ મસાલાને મિક્સ કરી દીધેલો છે. હવે મિત્રો આપણે આને 1 દિવસ ફરીથી કપડું આવી રીતે બાંધી, જેમ બાંધેલું હતું એવી રીતે બાંધી અને 1 દિવસ માટે આપણે તડકે રાખી દઈશું, જેથી આ મસાલો સરસ સેટ થઈ જાય. તો હવે આપણે આને 1 દિવસ તડકે કપડું બાંધીને રાખી દઈએ. તો મિત્રો હવે 1 દિવસ થઈ ગયો છે. હવે આપણે આ ખોલીને જોઈ લઈએ. સરસ આપણું અથાણું એમાં મસાલો પણ સેટ થઈ ગયો છે. હવે એને ચમચાની મદદથી સરસ મિક્સ કરી લેવાનું છે. મિત્રો આ નાના બાળકોને ખૂબ ભાવશે. ખાટું મીઠું અને ચટપટું આપણું કાચી કેરી કટકીનું તડકા છાયાનું અથાણું તૈયાર છે. મિત્રો હવે આપણે આને કોઈ પણ આવી રીતે કાચની બરણીમાં ભરી લેવાનું છે. આપણે આખું વરસ સુધી સ્ટોર કરી શકીએ છીએ અને બહાર જ રાખવાનું. ફ્રીજની અંદર મૂકવાની પણ કોઈ જરૂર નથી. બહાર પણ આ બગડશે નહીં, એટલું મસ્ત આપણું અથાણું તૈયાર થઈ જાય છે. અને મિત્રો અત્યારે આપણે એક બાઉલમાં એને સર્વ કરી લેશું. તો મિત્રો તૈયાર છે આપણું આ ખાટું મીઠું ચટપટું કાચી કેરી કટકીનું તડકા છાયાનું અથાણું. તો મિત્રો કેવું લાગ્યું તમને આ કટકીનું અથાણું એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.